की शुरुआत में सौथी पहला बात करिए शाला शुरू करने लईने राज्य सरकारे एक मोटो निर्णय लीधो छे। धोरण 9 अने 11 ना वर्गो शुरू करने राज्य सरकारे निर्णय कर्यो छे। पहली फेब्रुआरी थी धोरण 9 अने 11 ना वर्गो शुरू करी देवाशे। शाला में हाजरी माटे वालीओनी सहमतिनी पण जरूर हशे। तो पहली फेब्रुआरी थी ट्यूशन क्लासीस पण शुरू करने राज्य सरकारनो निर्णय छे। 8 जान्युआरी शिक्षण विभागे जाहिर करेली एसओपी नु पालन करवानो रहेशे। तो कोरोना की गाइडलाइन मुजब ट्यूशन क्लासीस पण शुरू करी शकाशे। वाली मंडल प्रमुख नरेश भाई शाह जोड़ाई गया है फोन लाइन पर, तेमनी साथे वात करिए। नरेश भाई, घणा बधा दिवसों थी ट्यूशन संचालकों होय तेओ पण रजूआत करी रहा हता अने आखरे धोरण 9 अने 11 वर्गो शुरू क्यारे थशे तेने लईने हवे राज्य सरकारे निर्णय लई लीधो छे। एसओपी जे छे तेनुं फॉलो तेनुं पालन करवानुं रहेशे। शुं लागे छे धोरण 9 अने 11 वर्गो ज्यारे शुरू करवानो पहली तारीखथी निर्णय कर्यो छे, कई रीते जोई रह्या छो आ राज्य सरकारना निर्णयने आप? जी, 9 ने 11 धोरण पहली फेब्रुआरी थी राज्य सरकार निर्णय कर्यो छे। ऑल गुजरात वाली मंडल आवकारे छे। 9, 10, 11, 12 वर्षथी उपरना छे एटले प्रिकॉशन ए लोको करी शकशे अने एसओपी नुं संपूर्ण पालन स्कूले करवुं पड़शे। परंतु ऑल गुजरात वाली मंडळनो एक विरोध राज्य सरकारे ए छे कि हमणां तमे ट्यूशन क्लासीस मेहरबानी करीने चालू नहीं करो, एक महीना हजु राह जुओ। कारण के ट्यूशन क्लासीसना जे साइज जे वर्गना छे 10x10ना वर्ग होय छे अने એ કોમર્શિયલ બિલ્ડિંગોમાં ટ્યુશન ક્લાસીસ ચાલતા હોય છે। હાલ કોરોનાનો કેર હમણે સંપૂર્ણ રીતે ગુજરાતમાં હમણે બંધ થયો નથી અને રસીની બી જે વાત છે તો રસી બી સંપૂર્ણ રીતે જે ઘરે ઘર પહોંચવી જોઈએ પહોંચી નથી। મારી એક જ વિનંતી રાજ્ય સરકારને છે કે હમણાં તમે જે રીતે ટ્યુશન ક્લાસીસ છે એ હમણાં એક મહિનો તમે વેઇટ એન્ડ વોચ કરો। માર્ચ મહિનાથી તમારે ટ્યુશન ક્લાસીસ ચાલુ કરવાય તો કરો, પરંતુ 9, 10, 11 અને 12ના જે ક્લાસીસો સરકાર કરી રહી છે એમાં ઓલ ગુજરાત માલી મંડળ સંમતિ આપે છે। बिल्कुल, धन्यवाद अमारी साथे जोड़ावा बदल नरेश भाई। तो एक तरफ वाली मंडल प्रमुख नरेश भाई शाह के तेओनु कहेवू छे के तेओ आ निर्णय ने तो आवकारे छे। धोरण 9 अने 11 ना जे वर्गो शुरू करवानो राज्य सरकारे निर्णय लीधो छे, परंतु ट्यूशन क्लासीस चालू अत्यारे न थाय तेवी तेओ वात करी रह्या छे। हितेन्द्र बारोट संवाददाता लाइव जोड़ाई गया छे विगतो साथे। हितेन्द्र, एक तरफ शाला शुरू करने लईने घणा समयथी असमंजस हती, हवे सरकारे निर्णय कर्यो छे के पहली तारीखथी एटले के पहली फेब्रुआरीथी धोरण 9 अने 11 वर्गो शुरू करी देवाशे, एसओपी नुं पालन करवानुं रहेशे। आ तरफ ट्यूशन संचालको माटे पण ए सारा समाचार छे, कारण के तेओ पण अनेकवार मांग करी चुक्या छे के ट्यूशन क्लासीस शुरू थवा जोईए। तो तेनो निर्णय पण हवे सरकारे लई लीधो छे अने तेमां पण मंजूरी आपी दीधी छे। वाली मंडळना प्रमुख कही रह्या छे के धोरण 9 11 वर्गो शुरू थाय तेमां कोई वांधो नथी, परंतु ट्यूशन क्लासीस अत्यारे न शुरू थवा जोईए। शुं कही रह्या छो आप? કોરોનાનું સંક્રમણ જ્યારે ઘટ્યું છે ત્યારે રાજ્ય સરકારના ધોરણ 9 થી 11ના વર્ગો પણ શરૂ કરવા માટે નિર્ણય કરવામાં આવ્યો। ટ્યુશન ક્લાસીસના લોકોની પણ રજૂઆત હતી કે અમે સંપૂર્ણ એસઓપીનું પાલન કરીશું, એટલા માટે અમને ટ્યુશન ક્લાસીસ શરૂ કરવા માટેની મંજૂરી આપવામાં, એમની રજૂઆતના ધ્યાનમાં રાખીને જ આ નિર્ણય કરવામાં આવ્યો છે। ટ્યુશન ક્લાસીસ પણ શરૂ કરવામાં આવશે, આગામી સમયમાં હોસ્ટેલ પણ શરૂ કરવામાં આવનાર છે, એટલે રાજ્ય સરકાર દ્વારા ધોરણ 9, 10, 11 અને 12 તમામ અત્યારે વર્ગો શરૂ થઈ ચૂક્યા છે। એ જ પ્રકારે આગામી સમયમાં એફવાય એસવાય કોલેજમાં પણ એ પણ શરૂ કરવામાં આવશે। આરોગ્ય વિભાગ અને શિક્ષણ વિભાગના રિપોર્ટ બાદ એ પણ ટૂંક સમયમાં સરકાર દ્વારા નિર્ણય કરવામાં આવનાર છે। અત્યારે ધોરણ 9 અને 11 બંને વર્ગો શરૂ કરવા નિર્ણય કર્યો છે, ત્યારે રાજ્યની તમામ શાળાઓએ એ સંપૂર્ણ એસઓપીનું પાલન કરવાનું રહેશે, સોશિયલ ડિસ્ટન્સિંગનું પાલન કરવાનું રહેશે, જો વાલીની સંમતિ પણ અનિવાર્ય રહેવાની છે, એટલે કે વાલીની સંમતિ વગર વિદ્યાર્થી શાળાએ નહીં આવી શકે, એટલે વાલીની સંમતિ ખૂબ જરૂરી છે। એ જ પ્રકારે એમને તમે વાત કરી કે વાલી મંડળ દ્વારા જે પ્રમુખ છે નરેશ શાહે જે વિરોધ કરી રહ્યા છે કે ટ્યુશન ક્લાસીસ ચાલુ ન થવા જોઈએ, પરંતુ ટ્યુશન ક્લાસીસ સંચાલકોની પણ એવી રજૂઆત હતી કે અમે સંપૂર્ણ સોશિયલ ડિસ્ટન્સિંગનું પાલન કરીશું, વિદ્યાર્થીઓના હિતમાં ટ્યુશન ક્લાસીસ શરૂ થવા જોઈએ, એટલા માટે જ રાજ્ય સરકાર દ્વારા ટ્યુશન ક્લાસીસ શરૂ કરવા માટે પણ મંજૂરી આપવામાં આવી છે, આગામી સમયની અંદર હોસ્ટેલો પણ શરૂ કરી દેવામાં આવનાર છે। હિતેન્દ્ર, બોર્ડના વર્ગો જ્યારે શરૂ થયા હતા ધોરણ 10 અને 12ના, ત્યારે પણ આપણે એવા કેટલાક સમાચારો જોયા હતા કે કેટલાક વિદ્યાર્થીઓ સંક્રમિત થયા છે કોરોનાથી। હવે જ્યારે 9 અને 11ના વર્ગો પણ શરૂ કરવાનો નિર્ણય રાજ્ય સરકારે લીધો છે, એટલે શાળાઓમાં વિદ્યાર્થીઓનો જમાવડો પણ વધશે, તમને એવું લાગે છે કે જો આ વિદ્યાર્થીઓ એ એસઓપીનું પાલન નથી કરી શકતા અથવા તો શાળા સંચાલકો એ એસઓપીનું પાલન નથી કરાવી શકતા અને જો સંક્રમણ વધે છે તો 9, 11ની સાથે સાથે જે બોર્ડના વિદ્યાર્થીઓ છે તેમને પણ બોર્ડની પરીક્ષામાં ક્યાંક ને ક્યાંક સફર થવું પડશે, કારણ કે એ એક્ઝામ ડેટ પણ નજીક છે?
ચોક્કસપણે આપની વાત સાચી છે, કોરોના સંક્રમણ અત્યારે અંકુશમાં છે એમાં ના નથી, કોરોનાના કેસો પણ ઘટાડો થયો છે, પરંતુ જ્યાં પણ કોરોનાના કેસો જોવા મળશે, સંક્રમણ વધશે, તો ત્યાં ચોક્કસપણે એ વિસ્તાર પૂરતું કે શાળા પૂરતો ચોક્કસ નિર્ણય પણ લેવામાં આવશે. વિદ્યાર્થીના આરોગ્યની પણ ચિંતા કરવામાં આવી રહી છે. રાજ્ય સરકારે અર્બન હેલ્થ સેન્ટર સાથે પણ કનેક્ટ રહેવા માટે પણ શાળા સંચાલકોને અગાઉ સૂચના આપી દેવામાં આવેલી છે. એ પ્રમાણે જ એમને સંપૂર્ણ પાલન કરવાનું છે, એસઓપીનું પણ પાલન કરવાનું છે. એસઓપીનું પાલન નહીં કરનાર શાળા સંચાલક સામે પણ ડીઓ દ્વારા પગલાં પણ લેવામાં આવશે. બિલકુલ, ધન્યવાદ હિતેન્દ્ર જાણકારી માટે. તો શાળા શરૂ કરવાને લઈને રાજ્ય સરકારે જ્યારે આ નિર્ણય કર્યો છે ત્યારે રાજકોટમાં વાલીઓનું શું કહેવું છે, આ નિર્ણયને રાજકોટવાસીઓ કઈ રીતે જોઈ રહ્યા છે? સંવાદદાતા રાજકોટથી જોડાઈ ગયા છે ગૌતમ ભેડા. ગૌતમ, ધોરણ 9 અને 11 ના વર્ગો 1 ફેબ્રુઆરીથી શરૂ કરવા માટે હવે રાજ્ય સરકારે હાકારો આપ્યો છે, સાથે સાથે શાળા જે ટ્યુશન સંચાલકો છે, ક્લાસીસ સંચાલકો માટે પણ એ સમાચાર છે કે તેઓ પણ હવે ક્લાસીસ શરૂ કરી શકશે. રાજકોટમાં આ નિર્ણયને કઈ રીતે જોવાઈ રહ્યો છે? જી, આપણી સાથે વાલીઓ છે, આપણે સીધા એમની સાથે વાત કરીશું. તેઓ શું કહી રહ્યા છે, શું કહેશો? 1 ફેબ્રુઆરીથી ધોરણ 10-12 અને હવે 9 અને 11 ના પણ વર્ગો શરૂ થશે. ટ્યુશન ક્લાસીસ અને હોસ્ટેલ માટે પણ પરવાનગી આપવામાં આવી છે. વાલી તરીકે કઈ રીતના જોઈએ? વાલી તરીકે મારે કેવું કે 10 કે 12 ના ક્લાસીસ ચાલુ કર્યા બરોબર છે, એ માન્ય છે. આપણે કાંઈ વાંધો, એ લોકોને બોર્ડની પરીક્ષા હોય છે, એક્ઝામ હોય છે, તો એના માટે માન્ય છે. પણ 9-11 ના ક્લાસીસ ચાલુ કરો છો, પછી 1 થી 8 ના ક્લાસીસ ચાલુ કરો છો, ટ્યુશન ક્લાસીસ ચાલુ કરો છો, હોસ્ટેલ ચાલુ કરો છો, તો રાજકોટની અંદર હું તો ફક્ત રાજકોટનું કહું છું કે રાજકોટમાં આજે તમે જોવો છો રોજે રોજ કેટલા કેસ આવે છે કોરોનાના, અને આ કેસ વધશે તેની જવાબદારી કોણ લે છે? તો અમારે શું કે સરકારના ગુલામ થઈને જ રહેવાનું સરકારજી, કે એ જ માની રાખવું. મને તો ખ્યાલ પડે કે સરકાર ખાલી એને સ્કૂલ સંચાલક છે, ટ્યુશન સંચાલક છે અને હોસ્ટેલ સંચાલકના માટે જ આ કાર્ય કરે છે, પબ્લિક માટે કોઈ કાર્ય સરકાર કરતી નથી. અન્ય વાલીઓ પર આપ કઈ રીતના જુઓ છો આ નિર્ણયને? ખાસ તો 9 અને 11 ની જે સ્કૂલ ચાલુ કરવાની જે વાત છે, તો મારું માનવું એવું છે કે ખરેખર આ એક વસ્તુ સારી છે. એની પાછળનું કારણ છે કે વિદ્યાર્થીઓ પણ કંટાળી ગયા છે ઘરે રહી રહીને, અને જો સ્કૂલ ચાલુ કરવામાં આવે અને સરકારની ગાઈડલાઈન મુજબ ચાલુ કરવામાં આવે, તો મારું માનવું એવું છે કે કોઈ પણ આપત્તિજનક કાંઈ વસ્તુ છે નહીં. અને એક વિદ્યાર્થીઓનું ભવિષ્ય 9 અને 11 બે ધોરણ એવા છે કે એનાથી 10મું અને 12માંનો પાયો મજબૂત થાય છે, તો મારી દ્રષ્ટિએ તો આ ચાલુ કરી સારી વાત છે. ચોક્કસ, અન્ય વાલીઓ પણ છે, આપણે એમની સાથે પણ વાત કરીશું. તેઓ શું કહી રહ્યા છે, શું કહેશો? જે રીતના વર્ગો શરૂ કરવાની વાત છે, 9 અને 11 ના વાલી તરીકે કઈ રીતના જુઓ? અત્યારે તમે જુઓ તો અત્યારે ઘણાના ઇન્ટરવ્યુ લેવાય છે અત્યારે કે 9મું અને 11મું જે ચાલુ કરે છે, તો એ સ્કૂલ સંચાલનો તમે રિવ્યુ માનશો તો એ લોકો એવું કહેશે કે હવે સારું થયું, બરોબર છે. અને એ લોકોનો પોતાનો ધંધો જોવે છે કે હવે અમારા સ્કૂલ ચાલુ, અમને હવે ફી આવશે. હવે બીજું એ કે સરકારે 9મું અને 11મું જે ચાલુ કરેલી છે, તો એ વાલીઓ પાસેથી લેખિતમાં મંજૂરી માગશે. તો એનો મતલબ એવો થયો કે એ લોકોને પણ હજી પૂરો ખ્યાલ નથી કે વિશ્વાસ નથી કે હજી કોરોના પૂરેપૂરો વયો ગયો છે. તો બાળકોને જીવના જોખમે ખરેખર તો સ્કૂલ ચાલુ ન કરવી જોઈએ. અને એ આટલા ટાઈમથી જો હવે જો આટલા મહિના વયા ગયા હવે, તો થોડાક મહિના પણ વયા જાય છે, અને સરકારે કંઈક નક્કી કરી અને વચ્ચેનો નિર્ણય કંઈ કરવો જોઈએ અને એને પાસ કરવા જોઈએ, તો સ્કૂલ ચાલુ કરવી ના જોઈએ મારા મંતવ્ય મુજબ. તો પેલી વાત તો આ નિર્ણય ખૂબ જ આવકારદાયક છે, અને હવે બેક ટુ નોર્મલ ઓલરેડી 300-350 દિવસ જેવું થવા આવ્યું. સંચાલકો પોતે પણ બહુ મોટી આર્થિક પરિસ્થિતિમાં ઘેરાઈ ગયા હતા. આપ સૌ જાણો છો કે રાજકોટમાં કેટલાક સંચાલકો માટે હવે આ વ્યવસાય એક મુશ્કેલ ભર્યો વ્યવસાય થઈ ગયો, પાણીપુરીથી લઈને શાકભાજીના વ્યવસાયમાં આવી ગયા. તો હવે સરકારે એમના માટે જે કદમ લીધું છે, ધેટ્સ ગ્રેટ, બહુ સારું કહેવાય. અને હવે બાળકો પણ ક્લાસીસમાં જ્યારે આવે છે ત્યારે સૌથી પહેલી વસ્તુ બાળકો બાય ચોઈસ આવે છે, એમને કોઈ બંધન નથી હોતું, પોતાની મરજીથી સિલેક્ટ કરશે, ટીચર ત્યાં આવે છે. નિર્ણય છે તેને તમે આવકારી રહ્યા છો, પરંતુ સાથોસાથ હજુ કોરોના ગયો નથી આપ પણ જાણો છો, તો આને લઈને હવે જ્યારે તકેદારી રાખવાની વાત હશે ત્યારે કઈ રીતના જુઓ છો? સર, નોર્મલ લાઈફ બધાની થઈ ગઈ છે, તો સ્કૂલ કોલેજમાં કે ક્લાસીસમાં પણ આ જ વસ્તુ થશે. તો તકેદારી રૂપે એટલું ધ્યાન રાખવાનું કે માસ્ક વગર નો એન્ટ્રી, સેનિટાઈઝ 2-3 વાર પ્રોપરલી કરવાનું છે. સેકન્ડ થિંગ, એમના વચ્ચે ડિસ્ટન્સ રાખીએ કે સંખ્યા ઓછી કરી નાખીએ, થોડા બેચના ટાઈમ વધારી દઈએ, મતલબ મેનેજેબલ છે. જે રીતે હોટલ્સની અંદર મેનેજેબલ છે, તો આમાં પણ મેનેજેબલ છે. વી હેવ ટુ ડુ ઇટ.
ચોક્કસ તો જે રીતના વાત કરવામાં આવે, જે નિર્ણય લેવામાં આવ્યો છે સરકાર દ્વારા આજથી, જે 1 ફેબ્રુઆરીથી જે શાળા હોય, ટ્યુશન ક્લાસીસ હોય અને જે કહી શકાય હોસ્ટેલ હોય તે શરૂ કરવાની વાત છે, ત્યારે સંચાલકો હોય, વાલી હોય, તમામનો મિશ્ર પ્રતિસાદ રાજકોટની અંદર જોવા મળી રહ્યો છે. જી ધન્યવાદ ગૌતમ જાણકારી માટે. તો અત્યારે